તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે પાછી આપણે એક ટોપલ વ્યાઈ એમ છે, ટોપલી ટોપલી ટોપલ આજ વ્યાઈ જાય, આખો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ઈ ગાંડી ગીર ઘેઘૂર હોય, જંગલ હોય અને એમાં સુમાહાનો વખત હોય અને જાડવા પવનની સમીરની ઝપાટ લાગે, જ્યારે હિલોળે ચડે ત્યારે કેવા લાગે, કે વાયુ ઝપાટે અમાને જાડવા ઝૂલે, ઈ હાલતાઈ ચકલઈ. વાયુ ઝપાટે કે જાડવા ઝૂલે, ઈ હાલતાઈ ચકલઈ. કેવા લાગે? અરે જમુના ને કાંઠે અને ઓલા જાદુઆરે, જાણે ગોપીઓ ઘૂમી રહી અને હાદુલા ની દાંડ પોતાની, જહોદા ની સાહેબ ફેરાતી, હવજરા ની દાંડ પોતાની, જશોદા ની સાહેબ ફેરાતી. સાડલા પાંચ દિન કે વાયુ ઝપાટે અમાને જાડવા ઝૂલે, ઈ હાલતાઈ ચકલઈ. ઘડીકમાં પાડી ઊભી થઈ ગઈ, અત્યારે અડધી કલાક નથી થઈ. ઘડીક સાટી લઈ પછી ઉપાડીને જાઉં, ન કરતો ઘડીક એને સાટી લઈ. હા સરસ, બીજી બધી બેસી ગયો, બધી બેઠી. હા સરસ, બે ઊભી ઊભી. વરસાદે ચાલુ છે ને મિત્રો, આપણે પાડીને આજ આખો દી ભેરી રાખવાની છે. એનું કારણ એ છે કે ભેહું પલ્લો ફૂલ કરી ગયો, એટલે 4 વાગ્યા સુધી ભેરો રાખી અને પછી મોરું ઉયો જાય પાડીને લઈને. અટાણે પાડી બધાની વસાળ કરીને બેઠી, રેડ ખાડોની કેમ હોય એમ બેઠી, એટલે 4 વાગ્યા સુધી હવે તેને ભેરી રાખવી જોઈએ, એમાં હલશે જ નહીં. કારણ કે અહીંથી પલ્લો બહુ થાય એટલે હાંકીને લઈ જવી પડે, તે તો પૂગે નહીં એટલે એને ઉપાડવી પડે. એટલે 4-5 વાગ્યા સુધી તો રાખ્યું જ હોય ઘેરી, પછી હું મોજ લઈને ઉડી જાય. કારણ કે એકલો હોય ડબ્બામાં કોઈ હોય નહીં. તો આપણે 2:30 વાગી ગયા અને આપણે ટોપલને જરે પડી ગઈ, જરૂર પડી ગઈ.
હવે આપણે ઉપાધિ નથી કાંઈ, અને ભેહું હવે ઊભું થઈ ગયું સર્વાને લીધે, પાડી આપણી હોતી. હલો પાડી, અહીં નથી રહેવાનું, ઘેર જવાનું છે આપણે. હી ઝરથી શેટી રાખવી પડે ને, ખાઈ જાય પાડી. તો હવે નિંદર કરે એને, એમ કે અહીં રહેવાનું છે, અહીં નથી રહેવાનું. હલે ઉભી થા, નિંદર સડી ગઈ લાગે. હાલ હાલ ઉભી થા. વાહન ધોળી આવે છે ને, ભેહું ઓલ્યું તો મોટી તો આમ મોર નીકળી ગયું. આ બેન વાહન ધોળી આવે એટલે ઉપાડવાનો પ્રશ્ન નથી, બહુ સારું કામ થઈ ગયું. તો ધોળી આવે મારે ઉપાડવું પણ, એક ઉપાડીને ઉગાડવી પડે. પાડો હોય ને તો ન હાલે. બેન એમ કે વાહન છે, વાહન નથી છે. મને એમ કે આમ રહી ગઈ. હાલો મારે એક અડધેથી કામ ગયું, નકર મરી જતા પાડી ઉપડતી.